गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद। बताए एक साथ है। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम राम राम। खूब खूब स्वागत है તમારા બધાનું। આજનો દિવસ બીજો છે, અધ્યાય 1 પાર્ટ 1 ચાલી રહ્યો છે। હરે કૃષ્ણ સર્વને દંડવત પ્રણામ। મારો અવાજ આવી રહ્યો છે લાઉડ એન્ડ ક્લિયર? हरे कृष्ण। હરે કૃષ્ણ। ખૂબ ખૂબ આભાર જોડાવા માટે। દંડવત આવે છે હરે કૃષ્ણ। મારી સ્ક્રીન દેખાઈ રહી છે બધાને? હા માતાજી દેખાય છે। જે આપણે અધ્યાય 1 શરૂઆત કરીએ। श्री कृष्ण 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 हरे हरे, हरे राम हरे કાલે જોયું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તારોનું જોયા, કારોનું જોયા અને હવે આપણે આગળ વધી ગયા છે અધ્યાય 1માં। દરેક અધ્યાયમાં આપણે રેફરન્સ જોયા, ભગવાને આપેલા પ્રૂફ હે ને। આપણે કહે ને કે આજના કળિયુગમાં બધા પ્રૂફ માંગે કે પ્રૂફ આપે। ભગવાને ભગવદ ગીતામાં દરેક અધ્યાયમાં એક એક શ્લોક જે આપણે કાલે જોયું એમાં આપણને જણાવ્યું કે ભગવાન કોણ છે, કેમ આપણે ભગવાનને મૂળ સ્વરૂપે એમને શરણાગત જઈને એમની સેવામાં સ્વતંત્ર મનુષ્ય દેવનો આપણે ઉપયોગ પણ કહેવાય, સેવામાં એમની સેવામાં લગાવો। જે પણ કર્મ કરો, જે વિચાર કરો એ ભગવાનના સમર્પણ ભાવે કરો। તો આપણે ભગવાનના નામો વિશે જોયું, એમના મિનિંગ્સ જોયા। અહીંયા આપણે ધૃતરાષ્ટ્રની માનસિકતા જોઈ ને હવે આપણે દુર્યોધનની માનસિકતા જોઈ રહ્યા છે। 1.3 એક અક્ષુણીની સેના એટલે શું આવે એ પણ જોયું। અને હવે દુર્યોધન પોતાના ગુરુ પાસે જઈને દરેક જણ જે મહાયોદ્ધાઓ અહીંયા ભાગ લેવા આવ્યા છે, સૈન્યમાં યુદ્ધ લડવા આવ્યા છે, એના વિશે કહી રહ્યા છે। કોને? તો દ્રોણાચાર્ય। તો અહીંયા આપણે હતા 1.7। હવે જુઓ એની માનસિકતા આપણે જોઈ શકીએ છીએ ને, બધાની એકદમ પ્રેસ કરે છે। અહીંયા જોઈએ તો આ સેનામાં ભીમ, તો ભીમ દ્વારા એને ખબર હતી કે મારું મૃત્યુ એના દ્વારા જ થવાનું છે અને એ જ મારા મૃત્યુનું કારણ પણ છે। એ મહાયોદ્ધા ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુધાન, વિરાટ તથા દ્રુપદ, દુષ્કેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજેત, કુંતીગોર તથા શેખર જેવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ પણ છે। આવા એ પ્રેસ કરે છે બધાને। અને દરેક મહાન યોદ્ધાઓ કોણ છે અને એના વિશેની આપણે ચર્ચા અને ડિસ્કશન કર્યું કાલે। હવે અહીંયા આપણે 1.7 આવ્યું। દુર્યોધન મહાન રાજા, એની એક લાલસા એ હતું કે એ વોન્ટ્સ ધેટ એને એ રાજગદ્દી જોઈતી હતી, પણ સાથે સાથે એક પોલિટિશિયન્સની ક્વોલિટી હોય ને, ડિપ્લોમેટિક કેવી રીતના। હવે એને ખબર પડી ગઈ કે એને એ જાણતો હતો કે એને ગુરુને હર્ટ કર્યા છે, એને હર્ટ કર્યા છે, તો હવે એનું ભરપાઈ કેવી રીતના હું કરું? તો અહીંયા આ શ્લોકમાં દુર્યોધન કહે છે અસ્માકમ તુ વિવિષ્ટાયે તાની બોધ દ્વિજોત્તમમ। દ્વિજોત્તમમ એટલે બ્રાહ્મણ શ્રેષ્ઠ। નાયકા મમ સૈન્યસ્ય સંગાર્થ તાન અભ્રિવમ તે।
પરંતુ હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, તમારી જાણ માટે હું મારી સેનાને તે નાયકો વિશે કહું છું કે જેઓ મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. હવે ધીરે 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 પોલિટિશિયન અને એ સ્થિતિને સંભાળવા માટેનું એની દ્રોણાચાર્યને બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે સંબોધે છે. મારી સેનામાં સ્વયં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તનો પુત્ર પુરુષવા એવા જેવા મહાપુરુષો છે કે જેઓ યુદ્ધમાં હંમેશા વિજયી રહ્યા છે. નાઉ હી સ્ટાર્ટેડ પ્રેઝિંગ કોને? પહેલા એમણે ભીષ્મ પિતાનું નામ, એક મહાન યોદ્ધા અને એમના એક મહાન મહાસેનાપતિ, એમનું નામ ન લેતા એમણે એ સ્થિતિને પરિસ્થિતિને સંભાળવા માટે સ્વયં આપથી શરૂઆત કરી, બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે સંબોધ્યા. એને પછી ભીષ્મ પિતાનું, કર્ણનું, કૃપાચાર્યનું, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્તના નામ લીધા. પરિસ્થિતિને સંભાળવાનું અને એમને ખોટું ના લાગે એના માટે થકી એમને પહેલા કીધું કે સ્વયં આપ, ભીષ્મ પિતા, કર્ણ. હવે કર્ણને પણ એક કે ને સ્ટેન્ડ બાય તરીકે હતું કે ભીષ્મ પિતાએ શું કીધું હતું કે જ્યાં સુધી હું છું ત્યાં સુધી કર્ણ સેનાપતિ ના થાય. મહાભારતની જો આપણે કથા જાણતા હોય એના વિશે આપણે ઘણી વાર સિરિયલોમાં બધું જોયું, પણ ઇન ડેપ્થ જો કોઈ સ્ટડી કરી હોય તો આવું પણ ભીષ્મ પિતા કહે છે કે કર્ણ જો અગર સેનાપતિ થાય તો હું યુદ્ધ ના લડું, અને હું યુદ્ધ લડી રહ્યો છું, હું જે સેનાને લીડ કરી રહ્યો છું, તો he is not going to fight. That is a standby. હવે કૃપાચાર્ય, હવે બધા જેટલા બધા છે એ બધાને પણ એવું લાગવું જોઈએ કે અમારું શું ઇમ્પોર્ટન્સ છે. દુર્યોધનના નજરમાં ઇઝ અ વેરી પોલિટિશિયન, બધાને સાથે રાખીને, બીકોઝ એને યુદ્ધ લડવું છે, એ જેના માટે અહીંયા આવ્યો છે, તો હી ઇઝ વેરી ગ્રેટ પોલિટિશિયન. તો એ રીતે પછી કૃપાચાર્ય, તો દ્રોણાચાર્યની જે એક કોણ કૃપાચાર્યને રિલેટેડ એની સાથે કનેક્શન. અશ્વત્થામા ચિરંજીવી. વિકર્ણ કોણ? તો એક જ એક વ્યક્તિ હતો કૌરવોનો ભાઈ કે જેને અગેન્સ્ટ જેને કીધું હતું કે દુર્યોધન જે કૃત્ય કર્યું હતું દ્રૌપદી પ્રત્યે, દુઃશાસન અને દ્રૌપદી, ચિરહરણ, હી ઇઝ ધ વન. એમણે એનું શું કર્યું હતું? વિરોધ કર્યો હતો. સો એ લોકોને અને એને જે પોલિટિશિયન એને પ્રેઝ કરવા માટે કે હા તમે મારા માટે ઘણા બધા ઇમ્પોર્ટન્ટ છો. સાથે સાથે દ્રોણાચાર્યને પણ એવું ના લાગે કે એને મને જે એક મોટિવેશન કરવા માટે, કે એમને ખબર પણ હતી, દુર્યોધનને ખબર પણ હતી કે દ્રોણાચાર્યને પાંડવો પ્રત્યે, સ્પેશિયલી અર્જુન પ્રત્યે સોફ્ટ કોર્નર છે, બીકોઝ ઇઝ ધ બેસ્ટ એન્ડ એમનો ડિયરેસ્ટ, એમનો ખૂબ કહેવાય કે સ્પેશિયલ એમનો વિદ્યાર્થી હતા અર્જુન, જે ધનુર્વિદ્યામાં મહાપારંગત હતા. તો એને અહીંયા પોલિટિશિયન એની માનસિકતા આપણે જોઈ શકીએ છીએ, અને પ્રેઝિંગ કે એમને ખોટું ના લાગે, નાવ આઈ હેવ ટુ એની કહેવાય પોલિટિશિયન હોય કે એમાં કંઈક કર્મ આપણે કંઈક ક્યારેક આપણે પણ એવું કરતા હોય છે ને કે આપણે કોઈને ખોટું કંઈક અજાણતા જાણતા પણ, એમ તો જાણતા જ કરું, અજાણતા આપણે કોઈને કંઈ બોલી દઈએ અને પછી દેન વી વોન્ટ ટુ કવર અપ, તો ડિપ્લોમેસી યુઝ કરતા હોઈએ છે ને, એવી ડિપ્લોમેસી દુર્યોધન પણ અહીંયા યુઝ કરી રહ્યા છે. તો એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે. જો 1.9 દુર્યોધનનું યુદ્ધનું જે આપણે જયારે જોયું પહેલા લેવલ 1માં કે ન જીતવાના કારણો અને અર્જુનના જીતવાના કારણોમાંનું એક કારણ આ પણ છે કે કહે છે કે અન્ય બહવ સુરા મદર્થે તયક્ત જીવિતા. તયક્ત જીવિતા ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ વર્ડ. નાના શસ્ત્ર પ્રહરણા સર્વે યુદ્ધ વિશારદા. હવે બધાનું નામ તો ના લઈ શકે, બધી જ સેનાના બધા જ મહાનાયકો અહીંયા આવેલા છે,
ઇટ્સ હી સિલેક્ટેડ સમ ઓફ ધેમ. હવે બધાને ઇન જનરલ એ સંબોધે છે કે આ બધા જ આવેલા બધાને પણ મારે કહેવું જોઈએ, હું રાજા છું અને હું આને લીડ કરી રહ્યો છું, તો આઈ હેવ ટુ બી પોલિટિકલી કરેક્ટ. તો એવા અનેક વીરો પણ છે કે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે. હવે આ શ્લોક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, જેમાં એ કહી રહ્યો છે કે જીવન તજવા તત્પર એટલે કે ડિસાઇડેડ છે કે મૃત્યુ પામવાના છે. હવે મૃત્યુ પામવું એટલે કે આ યુદ્ધમાં કોના તરફથી વધારે જીવન તજવાનો વારો આવે, જે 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 યુદ્ધ લડવામાં લડતા લડતા શું છે, હારી જાય. એ રીતે પણ, અને તેઓ વિવિધ પ્રકારના શસ્ત્રોથી સજ્જ છે અને યુદ્ધ વિદ્યામાં નિષ્ણાત છે. હવે સેઇંગ ધેટ this is very important that the જીવિતા જે is pre-decided, he's using that word, it's not needed. આ વર્ડ યુઝ કરવાની કોઈ જરૂરત નથી, પણ એ શબ્દનો ઉપયોગ કરે છે. આપણું સૈન્યબળ અમાપ છે. હવે 1.10 ઇઝ ઓલ્સો વેરી ઇમ્પોર્ટન્ટ. આ શ્લોકનો પણ બે અર્થ નીકળે છે, એની આપણે ડિસ્કશન કરશું. અપર્યાપ્તમ તસ્માકમ બલમ ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્તમ ત્વિદમેતેષામ બલમ ભીમાભિરક્ષિતમ. આપણે જોયું 11 યક્ષો અને 7 યક્ષો. એ વ્યૂહરચના જોઈને એમ લાગે છે કે એની સાઈઝ જે સૈન્ય છે કે નાનું પડે છે, અને એ લોકોનું કેવું ભિરક્ષિતમ. પણ શું કહે છે કે આપણું સૈન્ય બળ અમાપ છે. ક્લિયર થાય? અને આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છે. ભીષ્મ પિતા મહાન યોદ્ધા, જ્યાં પણ ગયા એમણે યુદ્ધ ભૂમિમાં વિજય મેળવ્યો છે. અને જ્યારે પાંડવોનું સૈન્યબળ ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું હોવા છતાં તે સીમિત છે. સીમિત એટલે કે ભીમને પણ ભીમને એટલી જે કમ્પેર ટુ ભીષ્મ પિતા કરતા સૈન્યને લીડ કરવાનો અનુભવ ઓછો છે, એ રીતે પણ. અને સાથે સાથે અમાપ અને સીમિત, એ બધામાં એ બે મૂલ્યાંકન થયા કે અમાપ એટલે કે ઓછું પણ આવે ત્યારે, અમાપ એટલે કે માપથી અમાપ તમે કહી શકો છો એને કે અસીમિત પણ છે. તો એ રીતે he is just politically saying those words કે અમર્યાદિત અસ્માકમ એટલે આપણું, બલમ બળ અભિરક્ષિતમ એટલે કે પૂર્ણપણે સુરક્ષિત, પર્યાપ્તમ મર્યાદિત, પર્યાપ્તમ એટલે કે સીમિત છે. એટલે એ રીતે એ પોતાના સૈન્યને અમાપ તરીકે પણ વર્ણવે છે. લિમિટેશન એ બે રીતે પોલિટિકલી એનું એ થાય છે કે ઓછું પણ છે, અમાપ પણ છે. એટલે હી ઇઝ નોટ એબલ ટુ કન્વે ધેટ. તો માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરો. હવે અહીંયા બધાને એ પણ કહે છે કે પિતામહ જે છે વૃદ્ધ થયા છે, તો એમને અગર એ જો જ્યાં સુધી સૈન્ય યુદ્ધ લડે ત્યાં સુધી એમનું જે સૈન્યનું લીડિંગ ઇઝ વેરી ગોઈંગ ટુ બી સ્ટ્રોંગ. અગર જે એમને કઈ થઈ જાય તો ઓબ્વિયસ છે કે એમના જીતવાના ચાન્સીસ ઓછા થઈ જાય. બરાબર? હું એકદમ સરળ શબ્દમાં સમજાવવાની કોશિશ કરું છું. આઈ હોપ યુ કનેક્ટ. તો પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો. એટલે કે જેટલા બધા મહાન યોદ્ધાઓ આવ્યા હતા એમને પણ એમ કહેવામાં આવ્યું કે તમે જ્યાં છો ત્યાંથી ભીષ્મ પિતાની રક્ષા પણ કરજો, અને સાથે સાથે કે મોખાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરજો. એટલે કે એના ઉપર એમણે શું કર્યું, કોન્સન્ટ્રેશન કર્યું કે યુ હેવ ટુ ટેક કેર ઓફ ભીષ્મ પિતા, કે એમને કઈ થાય નહીં. જો ધીસ ઇઝ વોટ, એને એટલી તો ખાતરી હોવી જ જોઈએ કે ભીષ્મ પિતા ઇઝ અ વેરી ગુડ વોરિયર, એ ખૂબ સરસ મોટા યોદ્ધા હતા. તો પણ આનું એની બીજાઓને ખોટું ના લાગે એની સાથે સાથે એની એક મૂર્ખામી આપણે સમજી શકીએ છીએ કે
there is no need of doing that. બધા જે યોદ્ધાઓ જે ક્ષત્રિયો છે એ યુદ્ધ લડવામાં પારંગત હતા, એ પોતે પ્રેઝ કરે છે, અને છતાં પણ એ કહે છે કે તમારે સહાયતા કરવાની છે. ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો સંઘ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. એટલે પછી હવે ભીષ્મ પિતા એના ચહેરાનો ભાવ જોઈને, દુર્યોધન એકદમ ભયભીત, તો એના મનમાં જે મૂંઝવણ ચાલી રહી હતી એને ઓવરકમ કરવા, એને થોડું સારું લાગે. એને ભીષ્મ પિતાને પણ ખબર હતી કે ધર્મ ક્ષેત્રમાં શું થવાનું છે, પણ એને પેમ્પરિંગ કરવા માટે એને કે એક પ્રોત્સાહિત, એમ કહે ને કે હા ઠીક છે, વી આર ધેર વિથ યુ, યુ ડોન્ટ વરી અબાઉટ ઇટ, એના પછી એ કહે છે કે શંખનાદ કરે છે ભીષ્મ પિતા, જેથી શું થાય છે, દુર્યોધન હર્ષ પામે છે. ત્યાર પછી શંખ, નગારા, તુરાઈ તથા રણશિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા, જેનો સંયુક્ત ઘોષ બહુ ઘોંઘાટ ભર્યો હતો. જો એ ખૂબ સરસ રીતે અહીંયા સંજય આ પૂરું સૈન્યનું વાતાવરણના વિશે કેવું અને કેવી રીતના ઘોંઘાટ, રણસિંગા વાગ્યા, બધું વાગ્યું. એને એ પહેલાના યુદ્ધ થતા આપણે પણ જાણે છે કે સંગ, નગારા, તુરાઈ કેમ વગાડવામાં આવતા, જેથી કરીને જે સૈનિકો છે એને પ્રોત્સાહિત કરવા માટે એ યુદ્ધ ભૂમિમાં શું કરવા આવ્યો છે. અને એ નગારા અને એ શંખ, તુરાઈ એને શું કરે છે, એક ઇનર બર્ડ, એને ઇનર મોટિવેટ કરે છે. ને એ વાઘોષ બહુ ઘોઘાટ ભર્યો હતો. અહીંયા એક સ્પેસિફિક વર્ડ યુઝ કરવામાં કે તું મૂલ ઘોઘાટ પૂર્ણ. કેમ તો આપણે આગળ જોઈએ. બીજી બાજુએ અર્થાત સામા પક્ષે શ્વેત અશ્વ જોડાયેલા વિશાળ રથમાં વિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતાના દિવ્ય શંખ ફૂંક્યા. આ દિવ્ય શંખ આપણે બધા જાણીએ છીએ, આગળ આપણે શ્લોકમાં પણ જોઈશું. તો દિવ્ય શંખ ફૂંક્યા ભગવાને, અર્જુને અને ભગવાને એ દિવ્ય શંખ ફૂંક્યા. તો એ દિવ્ય શંખનું નામ શું છે? તો ભગવાન કૃષ્ણએ 5 જન્ય નામનો શંખ ફૂંક્યો, અર્જુને દેવદત્ત શંખ તથા અતિ માનુષિક કર્મકર્મી ખાઉદરા એટલે કે વૃકોદર, એના વિશેનું આપણે જે મિનિંગ, એમના નામનું મિનિંગ છે વૃકોદર, જે ભીમની ઉપમા આપવામાં એનો અર્થ છે ખાઉદરા ભીમે તેનો પ્રોન્ડેડ નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. અહીંયા અતિ ભીમ કર્મ, અતિ માનુષિક કર્મ કરનાર, એટલે કે વેરી વેરી એફિશિયન્ટ બળ જેમની પાસે છે એવા ભીમ. તો ભગવાને કા નામનો શંખ ફૂંક્યો? પાંચજન્ય. અને અર્જુને દેવદત્ત શંખ, અને ભીમે પ્રોન્ડક નામનો પ્રચંડ શંખ ફૂંક્યો. હવે એ શંખનો નાદનું શું અસર થાય છે કૌરવો પર? તો હવે સંજય કહે છે, હે રાજા કુંતીપુત્ર યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામનો શંખ ફૂંક્યો, અને નકુલ તથા સહદેવ, સુઘોષ તથા મણિપુષ્પક નામના શંખ ફૂંક્યા. મહાન ધનુર્ધર કાશીરાજ, મહાન યોદ્ધા શિખંડી, દુષ્ટધુમ્ન, વિરાટ, અપરાજિત, સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય જેમ કે મહાભાવ સુભદ્રા પુત્ર વગેરે સોએ પોતપોતાના શંખ ફૂંક્યા. હવે જો આ શંખ ફૂંક્યા અને મોટી સેના, આપણે જોઈએ છે કે કેટલી મોટી સેના. એક મિનિટ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો મોટી સેનાઓમાં બધાના પોતાના સ્થાન સ્થાપિત કરેલા હોય છે, અને એ સ્થાનમાં પણ એવું નથી હોતું કે બધા નજીક હોય. દેર ઇઝ અ કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટર, 4 કિલોમીટર ડિસ્ટન્સ હોય. તો એ શંખનાદ દ્વારા બધા પ્રસ્થાપિત કરે છે કે વી આર હિયર. જે રીતના યુધિષ્ઠિર એમને જે પોઝિશન આપવામાં આવે છે એ ત્યાંથી શંખ વગાડે છે, એટલે દેર ઇઝ અ કમ્યુનિકેશન બિટવીન. અને એમની કોડ લેંગ્વેજ પણ હોય કે આપણે હવે આ ટ્રુપ આગળ જઈ રહી છે, આ સૈન્ય અહીંયાથી આગળ વધી રહ્યું છે, આ સૈન્ય અહીંયાથી આગળ વધી રહ્યું છે.
એ રીતે એ લોકો એકબીજા સાથે કનેક્ટ થતા. તો એટલા માટે જ ખૂબ સરસ રીતે અહીંયા આપણે સૈન્યનું જે નિરીક્ષણ થઈ રહ્યું છે, જે સંજય દ્વારા કહેવામાં આવ્યું છે, એને આપણે આગળ વધારીએ. હવે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કર્યા. સ્પેસિફિકલી શું કીધું? સઘોષોદાત્તરાષ્ટ્રાણામ હૃદયાની વ્યદરારત. વ્યદરારત એટલે વિદીર્ણ કર્યા. નભસ્ય પૃથ્વી ચેવત મૂલો અભ્યનું નાદયનમ, ગર્જના કરીને. અભ્યુનું નાદયન એટલે કે ગર્જના કરીને. હવે આપણે આગળ જોયું કે જ્યારે ભીષ્મ પિતાએ શંખ ફૂક્યો તો એવું શું કહેવામાં આવ્યું? ઘોંઘાટ ભર્યો. અને જ્યારે ભગવાન અને અર્જુન પાંડવો દ્વારા જ્યારે શંખ ફૂંકવામાં આવ્યા, એનું રિએક્શન શું આવ્યું? કૌરવોમાં એ રિએક્શન આવ્યું કે એમના હૃદય ભયભીત થઈ ગયા, વિદીર્ણ થઈ ગયા. જ્યારે આપણે કોઈ ખોટી વસ્તુ કરતો હોય અને આપણે ખબર છે કે આપણે આ ઠીક નથી કરી રહ્યા, દેટ ઇઝ સમથિંગ રોંગ, વેર, તો પણ આપણે આપણા અહંકારના લીધે, લોભના લીધે એ કાર્ય કરતા હોઈએ છે. પણ એક ખૂણે આપણા મનમાં જે હોય છે, એ જે ભય હોય છે, એવો જ ભય કૌરવો પણ અનુભવ કરી રહ્યા છે. તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું અને તે બાણ છોડવા તૈયાર થયો. કે રાજન, ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવાયેલા જોઈને અર્જુને પછી ભગવાન શ્રી કૃષ્ણને આ વચન કહ્યા. ખૂબ સરસ રીતે સંજય ધૃતરાષ્ટ્રની આ સૈન્યનું નિરીક્ષણ કરીને હૂબહુ જે પણ થઈ રહ્યું છે એમને કહી રહ્યા છે. શું કહી રહ્યા છે? ઉઠાવું આગળ. હવે ધીસ ઇઝ અ વેરી ટર્નિંગ પોઈન્ટ, જ્યાં અધ્યાય 1 થી 21 અને 22 શ્લોકની શરૂઆત થાય છે. પાર્ટ 1 એટલે કે સૈન્યનું નિરીક્ષણ, અને પછી શરૂઆત થાય છે અર્જુન વિષાદ યોગ. આ અધ્યાયના 2 નામ છે, આપણે બધા જાણીએ છીએ. વિષાદ યોગ શા માટે કહેવામાં આવે છે અને સૈન્યનું નિરીક્ષણ. તો અહીંયાથી શરૂઆત થાય છે ભગવદ ગીતાનું જ્ઞાન. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો કે જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. એટલી વિશાળ સેનાઓ અને અર્જુનને એ ભગવાનને કહે છે કે મને આ વચ્ચે બંને સૈન્યોની વચ્ચે લઈ જાઓ. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જો અહીં યુદ્ધ કરવા આવ્યા છે, તેમનું મને નિરીક્ષણ કરવા દો. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને, દુર્બુદ્ધિ એટલે કેટલા ઘણા આગળ પણ આપણે જોઈશું કે આતતાઈ કોને કહેવાય, અને દુર્યોધને કેવા કાવા દાવા કરીને આ રાજગદ્દી મેળવવા શું ન કર્યું. અને એ કાવા દાવામાં સૌથી અપર હેન્ડ કોનો હતો? ધૃતરાષ્ટ્રનો. કે એને ક્યારે પણ પોતાના દુર્બુદ્ધિ વાળા પુત્રને વાર્યો નહીં કે આ કરવું ખોટું છે. કારણ કે એમની ઇનસિક્યોરિટી જે એમને હતું કે મને આ રાજગાદી નહીં મળી તો મારા પુત્રને તો મળવી જોઈએ, એવું ના વિચારો કે એને લાયક છે કે નહીં રાજગાદી અને રાજપાટ ચલાવવું. વી શુડ હેવ ધેટ ક્વોલિટી. તો પણ એમની દરેક કાવા દાવમાં એ અપો હેડ હતું. ક્યારે પણ એમને વાર્યું નહીં કે એમને ક્યારે કીધું નહીં કે આ ખોટું છે. અર્જુન પણ આ શબ્દો દ્વારા કહી રહ્યા છે કે ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જો યુદ્ધ કરવા આવે છે, તેમનું મને નિરીક્ષણ કરવા દો. ભીષ્મ, દ્રોણ તથા વિશ્વકર્મા અન્ય બધા જ રાજાઓના ઉપસ્થિતિ. 1 મિનિટ વચ્ચે 23 1 મિનિટ.
24 રીલોડ નથી થઈ રહી, ડાયરેક્ટ 25 પર છે આપણે. ઓકે, કોઈની પાસે ભગવદ ગીતા છે? 24 રીડ કરશો? હરે કૃષ્ણ. uh, 24 અનુવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભીષ્મ એનું ભાષાંતર બોલો, અનુવાદ બોલો ને. ભાષાંતર શ્લોકનું ભાષાંતર બોલો, અનુવાદ. 24મા શ્લોકનું. હા, 24. હા. ભીષ્મ, દ્રોણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા કુરુઓને જો. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર. તો અહીંયા ભગવાન અને અર્જુનને બંને સેની વચ્ચે રહી જાય છે, અને સ્પેસિફિકલી દ્રોણ, એમના ગુરુ દ્રોણ સામે અને ભીષ્મ પિતા સમક્ષ લઈને ઉભો રાખે છે. અને અહીંયા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું, એ પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધા પૂર્વોને જો. પૂર્વોને સ્પેસિફિકલી કીધું, પૂર્વોનો. યુદ્ધ કોના વચ્ચે હતું? પરિવારના એક જ સદસ્યો જે એકબીજાની સામે ઉભા હતા, સૈન્યની. પણ અહીંયા ધૃતરાષ્ટ્રે શું કીધું હતું? પાંડવો અને કૌરવો, મારા અને પાંડવ પુત્રો. હે ને? અને અહીંયા ભગવાન પણ અર્જુનને કહી રહ્યા છે કે આ કુરુઓને જો. ભગવાને એ દ્રષ્ટિપાત તો પહેલેથી જ કરી રાખ્યો હતો. કુરુઓના જે કૌરવો છે, જે અધર્મના સાથીદાર અને ભગવાનના સમક્ષ અગેન્સ્ટમાં ઉભા છે, ધર્મના અગેન્સ્ટ ઉભા છે, એમના પર દ્રષ્ટિપાત કરી ચુક્યા હતા કે આ લોકોનું તો મૃત્યુ નક્કી જ છે. ધર્મની સ્થાપના કરવા જ ભગવાન આવ્યા હતા. અને એના માટે જ્યાં આ મહાભારતની યુદ્ધ લડાઈ છે, તો એ દ્રષ્ટિપાત કરતા જ એમણે કીધું કે કુરુઓનો જો, જેનું પહેલેથી જ નક્કી છે કે આ તો યુદ્ધમાં મૃત્યુ જ પામવાનું છે, આ વિજય થવાના જ નથી, એ તો માત્ર એક નિમિત્ત છે. અને ભગવાન અહીંયાથી અર્જુનને યોગમાં એમાં મૂકે છે, એટલે સ્પેસિફિકલી ભગવાન કહે છે કુરુઓને જો. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકાઓ, દાદાઓ, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પૌત્રો, મિત્રો તથા સસરાઓને તેમજ શુભેચ્છકોને જોયા. અર્જુન જોઈ શકતો હતો તમામ પ્રકારના સંબંધીઓ, મિત્રો અને શુભેચ્છકો. ભીષ્મ અને સૌમ્યદત્ત જેવા દાદા, દ્રોણાચાર્ય અને કૃપાચાર્ય જેવા શિક્ષકો, શલ્ય અને શકુની જેવા મામા, દુર્યોધન જેવા ભાઈઓ, લક્ષ્મણ જેવા પુત્રો, અશ્વત્થામા જેવા મિત્રો, વર્મા જેવા શુભેચ્છકો અને બીજા ઘણા મિત્રો અને સંબંધીઓ. બધાને જોઈને હવે શરૂઆત થાય છે. ખૂબ સરસ. અહીંયા આપણે જોયું, હમણાં સુધી સૈન્યનું નિરીક્ષણ કરતા કરતા અર્જુન ભગવાનને કહે છે કે આ બંને સૈન્ય વચ્ચે લઈ જાઓ, અને નિરીક્ષણ કરે છે. અને ભગવાન પણ એને યોગમાયામાં રાખે છે. અને ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ કે ભગવદ ગીતાનું જ્ઞાનની શરૂઆત, ઉદ્ભવ સ્થાન શું છે? મહાભારતનું યુદ્ધ ભૂમિ. તો જ્યારે કુંતી પુત્ર અર્જુને મિત્રો તથા સંબંધીઓને વિભિન્ન શેરોને જોઈ, ત્યારે તે કરુણાથી અભિભૂત થઈને આ પ્રમાણે કહેવા લાગ્યો. તો આપણે પહેલો પાર્ટ 1 પૂરો કર્યો ને આગળ વધીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શરૂઆત કરીએ આપણે આપણા પાર્ટ 2 ની. તો વિશાળ એના મનમાં શું આવે? આપણે 5 કારણો જે જોયા. એક કરુણા કોનામાં હોય? જે દરેક જીવની એક સમભાવ જોતો હોય, તો જે કરુણા ભાવથી લોકોના દર્દને કોઈને સમજી શકે. પણ આ કરુણા એને પોતાના પરિવારજનોની જે આસક્તિ છે એને પણ દર્શાવે છે. અને એ કરુણા એ પણ દર્શાવે છે કે એમને એના પ્રત્યે કેટલું દુઃખ થઈ રહ્યું છે, કે આ શા માટે જરૂરી નથી
આ જરૂરી નથી, આ યુદ્ધ લડવું જરૂરી નથી. દેટ ઇઝ વોટ વિષાદ યોગની શરૂઆત થઈ રહી છે. અર્જુને કહ્યું, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છાવાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગો ધ્રુંજવા લાગ્યા છે અને મારું મુખ પણ સુકાઈ રહ્યું છે. આસક્તિ, સ્નેહ અને મોહ. સ્નેહ એવું હોય જેના માટે આપણે જે ખરાબ ખોટું કરતું હોય તો આપણે એને રોકવા માટે, કે આપણે જાણે છે કે ખોટું કરે છે તો એને એ રોકવા માટે આપણે એની સલાહ આપીએ, એ સ્નેહ કહેવાય. મોહ, જેવી રીતના ધૃતરાષ્ટ્રને શું છે, દુર્યોધન મતલબ કે ઇનસિક્યોરિટી, હી હેઝ ટુ ગેટ ધેટ. એ મોહ આસક્તિના કારણે આપણે કેટલાક ખોટા કામો કરતા હોઈએ છીએ. કઈ મેળવવા માટે આપણે કઈ હદે પણ આપણે જઈ શકીએ છીએ, ભલે લોકોનું અહિત થાય. એ મોહની પરાકાષ્ઠા છે. આસક્તિ એટલે કે અટેચમેન્ટ, કે મારાથી કઈ છૂટતું નથી, મારું છે તારું છે. આ રાજગાદી પારી છે. એ ઇનસિક્યોરિટી ધૃતરાષ્ટ્રના હોવાના કારણે જ આ મહાભારતનું યુદ્ધ અને મહાભારતનું યુદ્ધ લડાયું. તેથી કરીને આપણને આ ભગવદ ગીતા રૂપી જ્ઞાન પણ આપણને પ્રાપ્ત થયું. તો અહીંયા જુઓ, અહીંયા કરુણા હોવાના કારણે ખૂબ દુઃખી થાય છે અને કહે છે કે મારા અંગો ધ્રુજવા લાગ્યા અને મારું મુખ છે, મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરનો રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ મારા હાથમાંથી સરી પડે છે. આટલો મહાન યોદ્ધા જયારે આવું બોલે ત્યારે, અને મારી ત્વચા બળી રહી છે. હવે અહીં વધારે સમય સ્થિર ઉભો રહી શકતો નથી. હું મારી જાતને ભૂલી રહ્યો છું અને મારું મન ભમી રહ્યું છે. કૃષ્ણ, કેસી દૈત્યના સંહારક કેશવ, મને તો માત્ર દુર્ભાગ્યના જ દર્શન થઈ રહ્યા છે. હવે ધીરે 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 એના મનની સ્થિતિ એ જે અનુભવી રહ્યા છે, પહેલા તો એકદમ જો પહેલા તો એ ગાંડીવ ધનુષ ઉઠાવીને કહે છે કે ચલો મને જોવું છે કોણ મારી સમક્ષ લડવા આવ્યા છે. અને જેમ જાય છે તો પોતાના સગા વાલાને જોઈને, પોતાના પરિવારજનોને જોઈને દુઃખી થઈ જાય છે કે હું એમના મૃત્યુનું કારણ બનીશ, અને કરુણાવશ આ શબ્દો ઉપયોગ કરે છે. તો અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો તેની નમ્રતા, દયાળુ સ્વભાવને કારણે છે. આપણને થાય છે ને કે આ શું છે, આવી રીતના કેવી રીતના આવું એટલા મહાન યોદ્ધા ક્ષત્રિય થઈને આવું બોલે છે, એવું તો નહોતું. પણ આ યોગ માન ભગવાનની અર્જુન થકી, અર્જુનના થકી આપણને આ જ્ઞાન આત્મસાત, આપણે કોણ છે એનું એ જ્ઞાન આત્મસાત કરવા માટે ભગવદ ગીતા બોલાય. ભગવાન કહે છે ને, આપણે એમ વિચારે કે આપણી પાસે ઘણું બધું છે પણ તમે ક્યાં છો, મને તમારી સાથે વાત કરવી છે. તો આ ભગવદ ગીતા જ આપણને માર્ગદર્શન આપે છે, જીવન કેવી રીતના જીવવું જોઈએ. તો અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો તેની નમ્રતા, દયાળુ સ્વભાવનું કારણ છે. તાણના લક્ષણો છે. શું છે? અંગોનું કંપન, મોં સુકાઈ જવું, આખું શરીર ધ્રુજારી, રૂવાડા ઉભા થવા, હાથ ગાંડીવ ધનુષ્ય સરકવું, ત્વચામાં બળતરા, પગ ઉભા રહેવામાં અસમર્થ, મન ચંચળ થયું. એની સ્થિતિ તમે જોઈ શકો છો કે જયારે આપણે ક્યારે પણ કોઈ વસ્તુ માટે આસક્ત થઈએ અને દુઃખી અનુભવીએ તો આ શરીરના લક્ષણો છે. આગળ વધીએ. તો અર્જુનના જુદા જુદા લક્ષણો તેની નમ્રતા, દયાળુ સ્વભાવને કારણે હતા. નહીં કે આપણે વિચારવું કે એને બીક લાગેલી તો ભય લાગેલી તો ના. આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે છે? પહેલા શરૂઆત 5 કારણો આપે છે, એમાં છે કરુણા અને છે બીજું કોઈ આનંદ નથી. આપણે જયારે બર્થડે મનાવે તો આપણને એવું લાગે એકલા એકલા મનાવે તો મજા આવે ના, આપણી સાથે આપણા પરિવારજનો, માતા પિતા, ભાઈ બહેન, મિત્રો હોય તો આપણને એ ખુશી શેર કરવાની મજા આવે. તો જો અહીંયા અર્જુન પણ એ જ અનુભવ કરી રહ્યા છે કે કોઈ આનંદ નથી. શાના માટે આનંદ નથી? તો આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. એ હે પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. હું જીતી પણ જઈશ, અમને આ રાજ્ય મળી પણ જશે, પણ એને વહેંચવા માટે, એ સુખને, એ શાંતિને, એ આ આનંદને કોઈ વેચવા વાળું, એને મારી સાથે શેર કરવા વાળું કોઈ નથી.
એના સ્વભાવને આપણે અહીંયા અનુભવ કરી શકીએ છીએ કે ગોવિંદ અમને રાજ્ય સુખ અથવા જીવનથી પણ શો લાભ થવાનો છે, કારણ કે જે લોકો માટે અમે એ સર્વ ઈચ્છીએ છીએ તેઓ બધા જ આ યુદ્ધ ક્ષેત્રમાં ગોઠવાયેલા છે. હે મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિતૃઓ, પુત્રો, પિતામહ, મામા, સસરા, પૌત્રો, શાળા તથા અન્ય બધા સગા સંબંધો તેમના પ્રાણ તથા ધન ત્યજવા તત્પર છે અને મારી સામે ઉભા છે, ત્યારે ભલે તેઓ મને હાણી નાખે તો હું આ સોનો સંહાર કરવાની શા માટે ઈચ્છા કરું? કે જીવ માત્રના પાલનહાર બદલામાં મને આ પૃથ્વી તો શું પણ ત્રણેય લોકોનું રાજ્ય મળે તો પણ હું લડવા હું તૈયાર નથી. ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને કોઈ પ્રસન્નતા પ્રાપ્ત થવાની છે? કેટલા બધા ક્વેશ્ચન્સ. આ કરીને મને શું મળવાનું છે? એ લોકો મને કઈ પણ કરી લે, એ લોકોને તો સમજ નથી પડે. એ લોકો મને હણી નાખે તો હું આ સોનો સંહાર કરવા સાથે શા માટે ઈચ્છા કરું? મને એ લોકોના મૃત્યુનું કારણ બન્યું નથી. આવા શબ્દો કેમ યુઝ કરે છે? અને આટલા મોટા મહાન યોદ્ધા પોતાના પરિવાર જોઈને આસક્તિ અનુભવી રહ્યા છે. આ ક્ષત્રિયનું લક્ષણ નથી. ક્ષત્રિયનું લક્ષણ શું છે? ક્ષત્રિય એક યુદ્ધ કરવાનું છે. ભગવાન કહે છે આગળ આપણે જોઈશું. ધૃતરાષ્ટ્રના પુત્રોને આવીને અમને કઈ પ્રસન્નતા મળે છે? એ લોકો તો એવા જ છે. એ લોકોને સમજ નથી પડી કે એ લોકો શું કરી રહ્યા છે, પણ અમને તો ખબર પડી રહી છે, મને તો ખબર પડી રહી છે. તો જો અમે આવા આતતાઈઓનું હાણીશું તો અમે પાપમાં જ પડીશું. હવે ત્રીજું કારણ છે પાપ. તેથી જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા તેમના મિત્રોનું વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. કે લક્ષ્મીપતિ કૃષ્ણ આનાથી અમને શો લાભ થવાનો છે અને અમારા જ કુટુંબજનોને અને એ રીતે અમે કેવી રીતના સુખી થઈ શકશું. આપણે લેવલ 1 માં આ બધા વિશે ચર્ચા કરી હતી કે આતતાઈઓ કયા કયા આતતાઈઓ છે એ પણ આપણે ડિટેલ હમણાં આગળ જોઈશું. તો પાપ છે. હવે એકદમ ડિપ્લોમેટિક વાત અર્જુન કૃષ્ણ સમક્ષ કહી રહ્યા છે. તો અર્જુનની પાપ પ્રતિક્રિયાથી ભયભીત છે. હવે આપણે આતતાઈઓ કોણ કહેવાય? જે મૃત્યુ દંડને લાયક છે. અને એ દુર્યોધન તો આ કેટેગરીમાં સંપૂર્ણ રીતે હી ઇઝ ધેર કે એને એ મૃત્યુ દંડ મળવો જ જોઈએ. કે જે એને શું કર્યું હતું? તો ઝેર આપ્યું હતું. આતતાયી કોણ છે? 6 પ્રકારના આતતાઈઓ અહીંયા છે. જેને સજા આપવામાં આવે તો તેની કોઈ પાપની પ્રતિક્રિયા થતી નથી. તો જે ઝેર આપનાર, ઘરમાં આગ લગાડે, જીવનલેણ શસ્ત્રોથી હુમલો કરે, સમૃદ્ધિ લૂંટે છે, એક જે બીજાની જમીન પર કબજો કરે છે અને જે બીજાની પત્નીનું અપહરણ કરે છે. આ 6 આતતાઈઓ છે. આ 6 પ્રકારના આક્રમણકારીઓ છે. અહીંયા કહે છે ને અર્જુન કે આવા આતતાઈઓને હણીશું તો અમે પાપમાં જ પડીશું. તો આતતાઈના કેટેગરીમાં દુર્યોધન કૌરવો પૂર્ણ રીતે બેસે છે. કેવી રીતના? તો કૌરવે પાંડવો ઉપર તમામ 6 પ્રકારની આક્રમકતા કરી હતી, તેથી તેમને મારી નાખવાથી કોઈ પ્રતિક્રિયા નહીં થાય. હવે અહીંયા જોઈએ માધવ તરીકે સંબોધિત છે તો ભાગ્યદેવીના પતિ. અર્જુન કૃષ્ણને માધવ તરીકે ઓળખાવે છે કે જે સૂચવે છે કે કૃષ્ણએ અર્જુનને જે આખરે દુર્ભાગ્ય લાવશે એવા અર્જુનને ચોરાવવું. જો કે કૃષ્ણ ક્યારે કોઈને દુર્ભાગ્ય નથી આપતા, એમાં પોતાના ભક્તોને ક્યારે પણ નહીં. હવે ઝેર ક્યારે આપ્યું હતું? આપણે જાણ્યું હતું કે ભીમને ઝેર આપ્યું હતું. ઘરમાં તો લાક્ષાગ્રહ, જીવન શસ્ત્રોથી એમણે હુમલો કર્યો હતો, સમૃદ્ધિ એમણે રાજપાટ લઈ લીધું હતું, એમનું જમીન પર કબજો કર્યો હતો અને દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું. આ 6 આતતાઈના લક્ષણો, 6 પ્રકારની આક્રમકતા દુર્યોધને દાખવી હતી. તો હે જનાર્દન, લોભની વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મો કરવામાં શા માટે પ્રવૃત્ત થવું જોઈએ? અહીંયા અર્જુન બીજા બધા કારણો આપી રહ્યા છે. કોને? કૃષ્ણ. રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. કૌટુંબિક પરંપરા કુલક્ષણે પ્રણશંતિ કુલ ધર્મા સનાતના
ધર્મે નષ્ટે કુલમ કૃત્સન મદ મો અભિભવ સુ. અધર્મ ઉતુ, અભિભવતી ઉતુ. રાજવંશના વિનાશ સાથે, એટલે જુઓ અહીંયા કે છે કૌટુંબિક પરંપરા. હવે આખું જયારે આપણે જોયું કે બધા જ વડીલો યુદ્ધ સેનામાં યુદ્ધમાં ભાગ લેવા ગયા, જેમાં વૃદ્ધ માતા વડીલો અને પુત્રો અને એની પત્નીઓ they are not there. બાકી બધા જે પરિવારના પુરુષો ક્યાં હતા? યુદ્ધ ભૂમિમાં હતા. તો યુદ્ધ ભૂમિમાં હોવાથી શું થાય? જો બધા મૃત્યુ પામે તો કૌટુંબિક પરંપરાઓ તૂટી જાય. એ કુટુંબનું ધ્યાન કોણ કરે? ધ્યાન કોણ રાખે? ભરણ પોષણ કોણ કરે? રાજવંશના વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો પણ નાશ થાય છે. આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. અધાર્મિક એટલે કે એની ઘરમાં વડીલ ના હોય તો એની માર્ગદર્શન કોણ કરી શકે? અને માર્ગદર્શન ના હોય તો પોતાની રીતે જીવન જીવે, એને કોઈ ધર્મનું, એનું કોઈ જ્ઞાન નહીં, એને કોઈ દોરવા વાળું નહીં. વી કેન સી ધેટ. આપણે જોઈન્ટ ફેમિલી અને ન્યુક્લિયર ફેમિલીમાં પણ આપણે એ અનુભવ કરી શકીએ છીએ આજની તારીખમાં, કે જયારે ઘરમાં કોઈ વડીલ ન હોય, કોઈ ટોકવા વાળું ના હોય કે બોલવા વાળું ના હોય ને સમજવા વાળું હોય, તો એ પોતાની રીતે જીવન જીવે. એ જીવન કેવું હોય? બેબાક, નો લિમિટેશન, નથિંગ, કોઈ સંસ્કાર વગરનું જીવન, હે ને? તો અહીંયા કૌટુંબિક પરંપરાઓ વિશે અર્જુન કહી રહ્યા છે. હે કૃષ્ણ, જયારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય છે ત્યારે કુળની સ્ત્રીઓ દૂષિત થઈ જાય છે. જયારે પુરુષ ના હોય કુટુંબમાં તો સ્ત્રીની દશા શું થાય? એને બહાર જવું પડે છે. બહાર જાય તો એનું શું થાય? શોષણ થાય. તો અને સ્ત્રી તત્વના પતનથી હે વૃષ્ણિવંશી અવાંછિત તંત્રથી ઉત્પન્ન થાય છે. અવાંછિત પ્રજાની વૃદ્ધિ થવાથી પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓ નષ્ટ કરનારા એમ બંને માટે નિસંદેહ નારકીય જીવન ઉત્પન્ન થાય છે. આવા પતિત કુટુંબોમાં પૂર્વજો અધપતન પામે છે, કારણ કે તેમની જળ કે પિંડદાન આપવાની ક્રિયાનો સર્વતા લોપ થઈ જાય છે. આજે આપણે કળિયુગમાં જોઈએ કે બધા આ બધી વસ્તુને માનતા નથી, જાણતા નથી તો માનતા નથી, કારણ કે એ પરંપરા તૂટી ગઈ વચ્ચેથી, હે ને? તો કે છે કે આ બધું શું થશે? કૌટુંબિક પરંપરાઓમાં શું થશે? એનું અધપતન થવાનું કારણ ભગવાનને અર્જુન આપી રહ્યા છે. જે લોકો પાપ કર્મો વડે પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિકો કાર્ય તથા પારદિક કલ્યાણકારો વિનિષ્ટ થઈ જાય છે. આવી પ્રજાઓ તો સમાજનું શું દ્રશ્ય છે? અહીંયા અર્જુન ભગવાનને કહી રહ્યા છે. તો અહીંયા આપણે જોઈએ કે કૌટુંબિક પરંપરાઓ શું હતી. પહેલા આપણા પ્રોપર એક ખૂબ સરસ ગર્ભ, હમણાં પણ અમુક પરિવારમાં એવા સંસ્કારો આપવામાં આવે છે, પણ અહીંયા આઈ નેવર સીન, અમારા વી હેવ સાંભળ્યું છે કે આવું હોય, બટ નેવર એક્સપિરિયન્સ. તો ગર્ભધાન પહેલા પુંસવન ગર્ભ અવસ્થાનો 3જો મહિનામાં એ એક પરંપરા, એક ગર્ભદાન ગર્ભ સંસ્કાર જયારે એક સ્ત્રી ગર્ભધારણ કરે તો અમુક પ્રકારના એ પ્રોસેસ માંથી જતી, અને એ દરેક મહિનામાં એમનું એ રીતે જે રીતના બાળકનું જે રીતના ગર્ભમાં બાળક મોટું થતું જાય, જે રીતના પહેલો મહિનો, બીજો, ત્રીજો મહિનો, ત્રીજા મહિનામાં પુંસવન થાય. પછી સીમાતમ, બાળકના જન્મ પહેલા માતાના રક્ષણ માટે કરવામાં આવતું. શ્રીમાતમ આપણે શ્રીમત કરીએ છીએ. જાત કર્મ, બાળકના બૌદ્ધિક વિકાસ માટે ગલતુતિ કરવામાં આવતી. નામકરણ, નામ આપવાની વિધિ, એ વિધિઓ આપણે હંમેશા હમણાં પણ છઠ્ઠી આપણે કહે ને કે બુક પેન ને બધું રાખીએ અને પછી એ લખવા ભાગ્યની દેવી લખવા આવે. લાઈક નિષ્કમ 4 month બાળકને ઘરની બહાર પહેલી વાર લઈ જવામાં આવે. અન્નપ્રાશન, 6 મહિનામાં પહેલી વાર નક્કર ખોરાક ખવડાવો. પછી ચૂડાકરણ, પહેલી વાર વાળ કાપવા. કર્ણવેદમ, ઉપનયનમ, વેદારંભ, પ્રેષથમ, કંશાંત,
અને વિદ્યાર્થી જીવનનો પછી ધીરે ધીરે પછી કેટલા 16 સંસ્કાર મનુસ્મૃતિ કરવામાં આવે છે અને અંત્યેષ્ટિ એટલે અંતિમ સંસ્કાર. તો સંસ્કાર શુદ્ધિકરણ પ્રક્રિયા કુલ 40 સંસ્કારમાં શું છે 16 મુખ્ય સંસ્કાર જે મનુસ્મૃતિમાં આપ્યા છે, જે આપણે તમે અહીંયા જોઈ શકો છો આ ચિત્ર દ્વારા. The 16 સંસ્કાર ઇન હિન્દુઝ. આ દરેક સંસ્કાર આપણા પરંપરામાં આવ્યા છે, જે ઘણા પરિવારમાં ફોલો પણ કરતા હશે, અમુક નહીં પણ કરતા હોય. એ પ્રજાના પાલનહાર કૃષ્ણ અમે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે. જો અહીંયા ખૂબ સરસ રીતે અહીંયા અર્જુન કહી રહ્યા છે ગુરુ શિષ્ય પરંપરા. કુળ ધર્માણામ કુળ પરંપરા વાળા. ગુરુ શિષ્ય પરંપરા એટલે બોનોફાઈડ ગુરુ પાસેથી એક મેં સાંભળ્યું છે. એટલે ગુરુ અને ગુરુની આપણે વ્યાખ્યા આપણે આવતીકાલે જોઈશું. તે પ્રજાના પાલનહાર કૃષ્ણમાં ગુરુ શિષ્ય પરંપરા દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરશે તેઓ ક્યાં જાય છે? સદા નરકમાં વાસ કરે છે. જો શ્રદ્ધાવિહીન જીવન જીવતા હોય એનું શું ગંતવ્ય છે અહીંયા આપણે જાણી શકીએ છીએ. અરે આ તો કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છે. રાજે સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને જાણવા તૈયાર થયા છે. બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છે. અને અહીંયા આપણે જોઈએ છે કે આ અધ્યાયમાં ફક્ત ને ફક્ત અર્જુન બોલી રહ્યા છે. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે માટે મારા માટે શ્રેષ્ઠ થશે. તો હવે કહે છે કે એ લોકો આ શસ્ત્ર ધારણ કરીને પણ મને જો એક મારી નાખે, મને મારું મૃત્યુનું કારણ મને તો આ એ પણ મારા માટે શું છે? શ્રેષ્ઠ કરશે. નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે. ત્યાં સુધી એ આસક્તિ અનુભવી રહ્યા હતા. કેટલી કરુણા એમનામાં હતી કે એ ચાહતા નહોતા કે આવા આટલા બધા લોકોનું એ મૃત્યુનું કારણ બને. અને એ પરિવારજનોના અને એ આ વસ્તુને અનુભવ કરી રહ્યા છે અને એ પોતાના શબ્દોમાં ભગવાનને વ્યક્ત કરી રહ્યા છે અને પોતાના આ 5 કારણો પર ભગવાનની સમક્ષ મૂકી રહ્યા છે. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને સંપત થઈને મનથી રથના આસન પર બેસી ગયા. પહેલા કીધું સ્ટાર્ટિંગ 21-22 મને અહીંયા યુદ્ધમાં લઈ જા, ધનુષ લીધું અને he was ready. બધાને જ્યારે પોતાના પરિવારજનોને જોઈને એ કરુણાવશ ભગવાન સમક્ષ પોતાના મનની વાત કરે છે. અને હમણાં સુધીનું એમનું કન્વર્ઝેશન કેવું હતું? મિત્ર તરીકે. હમણાં એક સારથી તરીકે કૃષ્ણ ભગવાન એમને સૈન્યનું નિરીક્ષણ કરવા લઈ જાય છે અને પછી અર્જુન 5 કારણો આપે છે. કયા કયા કારણો? તો આપણે જોયું, કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, અનિર્ણયતા 2.6 કાલે આપણે જોઈશું. એ અનિશ્ચિતતા અનુભવે છે કે મારા માટે શું સાચું ને શું ખોટું છે અને દુઃખી થઈને એ રથ પર બેસી જાય છે. અહીંયા આ સાથે આપણે અધ્યાય પહેલા પાર્ટ 1 પાર્ટ 2 પૂરો થાય છે. મારી વાણી વિરામ આપતા વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય જય. શ્રીલ પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ માતાજી. કોઈને પ્રશ્ન હોય તો પૂછી શકે છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ જયેશ પ્રભુજી લાઈવ હું સ્ટોપ કરી શકું? હરે કૃષ્ણ માતાજી કમ્પ્લીટ થઈ ગયું તો સ્ટોપ થઈ જશે અહીંયાથી સ્ટોપ કરી દઉં કે માતાજી? હા પ્રભુજી. ઓકે